સવારમાં તું? એ ક્યાંય નહીં પૂછડી. હવે આ તાર જીજાજીના જે રજા હતી ને તો હું કહું કે હાલ વાડીએ આટો મારતા આવીએ બે, એટલે ભાગ્યા જો. હમણાં વાડીએ ગયા નતા તો મેં કીધું કે હાલો આપણે જોતા આવીએ માંડવી કેવી થઈ. આ વરસાદ જો ની હાવ બંધ જ નથી થાતો, બંધ થવાનું નામ જ નથી લેતો. શું કરું, માંડવીમાં હું છે. પછી બધા વાતોય કરે કે ખેતરમાં ભૂંડડા ગરી જાય તો અમારું કઈ નુકસાન નથી કર્યું ને, તો જોવા જઈએ. હા સોનલ, બધા કહેતા હતા અમારે કાલ વાડીએ છે ને રોજડા આવ્યા હતા, કેટલું બધું અમારી માંડવી ગોડી નાખી, તને ખબર છે? હા પૂછડી, એટલે જ વાડીએ છે ને અમે જોવા જઈએ. હાલ તાર આવું હોય તો? ના સોનલ, મારે નથી આવું. મારે તો ઘરે હજી વાહિંદા બાકી છે, તીમણ કરવાના છે, કેટલા બધી તો વાસણ કરવાના પડ્યા હજી. તમે જઈ આવો હો વાડી, આટો મારતા આવો જાવ. હારું હાલ પૂછડી, તમે જઈ આવી હો વાડીએ. હા પૂછડી, બાપાને તો કોઈ હેડ હોય નતો જોઈ, અહીં તો નો છૂટકે જાવું પડે તો. હા ખબર છે હો, ન્યા તો તાજમહેલમાં જ રહેતી ને, ન્યા તો તારો પગ કોઈ દીતે જમીન ઉપર નતો રાખ્યો. ખબર છે ખબર છે. આથી નતો જ જોયો ને કોઈ દી બાપાને, ન્યા એટલે તો કહું ને બાપા ન્યા કઈ કર્યું. આ આવીને તમે ખેતરોના હેઠાને બધુંય બતાવ્યું. માર બાપાએ તો મને રાજકુમારીની જેમ રાખી હતી હાવ. હા માર બાપાને ન્યા તો પાણી માંગું તો મને દૂધ દેતા, ખબર છે ને. સાદું ખાવાનું માંગું તો પંજાબી ને ચાઇનીઝ દેતા. આ રોટલા ને બોટલા તો કોઈ દી જોયાય નતા. તમારે ન્યા આવીને સુલાના પીઝા જોયા. એ હારું હો, હવે મોટી મોટી કરમાં ખબર છે મને બધી તમારી, તું ન્યા કેમ રહેતી. હાલ હવે હાલવામાં નકો તડકો થાય તો વળી પાછી સાઈડલીની કી છે કે મને તો તડકો લાગે. હા સોનલ, હવે જાવ ને બધું કસ કરતા વાડીએ મોડું થાય પાછું તમારે. એ હારું હો પૂછડી, તો જઈએ અમે. કૃષ્ણ ભગવાન હલા દ્વારિકા ને કાઈ લીધો મણિયારા તેરો વેશ કે હોવે હોવે કે લીધો મણિયારા તેરો વેશ. હે ભગવાન, એ આમ તો જો તમે આ ખેતરમાં તો જો નીકળો નેદ જ ઉગી પડ્યો. હે શિબલા, આ તો જો આના ખેતરમાં એટલો બધી નેત છે તો આપણા ખેતરમાં શું નહીં હોય. હે ભગવાન, આ તો જો આખું ખેતર બીડ કરી નાખ્યું. ને આમાં છે ને નિરાયતે આલજો કે પગ બગ ભાંગો તો વળી મારે 2 મહિના સેવા કરવી જોહે. હા વળી પાછા લેવાનો કે દેવાનો વળી પોપટ પાડીને બેસશે, પછી મારે તો ઉપાડીને પાર નહીં ને. હવે તું ટક ટક કર્યા વિના આમ સીધી રસ્તે હાલવા માંડની. મેં તમને કીધું તું કે ઓલા ખેતરમાં માંડવી વાવી તો આમાંય નો વાવી દેવાય, બે હારે થઈ જતા તો આખું વરો બહ પડતર રાખે મૂકે. કીક વાવ્યું હોત તો 2 રૂપિયાની આશા તો રેત. એ હા વાંધો નહીં બાપા, આવતે વરી એમાંય માંડવી વાવી દીધું. બસ આ તો વારે ખેરે પાણીનું ભરાઈ જાય ને ખાલી માંડવી વહી જાય તો આપણે જ નુકસાન થાય ને, એટલે નો વાવ્યું. તો આજ વખતે નો વાવ્યું તો વરસાદ એકલો નો પડ્યો. બોલો, ખેતરે નથી ભરાણું હજી તો. હા હું કમિક તો ક્યાં તમારે કોઈને કઈ માનવું જ મારું. હા મને ખબર જ હતી કે વરસાદ પડવાનો જ નથી આજ વખતે. હા મને ખબર છે, તને તો અગાઉથી બધી ખબર જ પડી જાય. ગઈ વખતે ખબર ને માંડવી વાવી હતી તો પાણી એવું તો આખી માંડવીની પથારી ખરી ગઈ, પછી એ ટક ટક કરતી હતી. આજ વખતે નથ વાવ્યું તો એ ટક ટક કરે, તને કીમય પુગાઈ. એ હારું હાલો હવે કઈ કસ નત કરવી. ઓલી માંડવી કેવી છે એ જોતા આવીએ, ઓલી બાજુ વાવી. એ શિબલા, અરે વાહ, આ તો જો માંડવી કેવી રૂપારી લીલી સામ ઊભી. હે હા સોનલ, માંડવી તો હારી છે હો, ઓર કરતાય હારી છે ઓવર તો. આ જો તો માંડવી તો હારી છે, પણ આ નેત તો જો કેવો ઉગી પડ્યો. હવે નીકળો નેત જ દેખાય, માંડવી થી તો ડબલ નેત દેખાય. હા ઓલે વખતેની જેમ નેદવાઈ મારે જ આવવાનું છે. મહિનો દી એકલી એ નેત દીધી, બાકી તો બીજા તો કોઈને કઈ કરવું નથી. તમારે તો કઈ જોવા આવવું નથી થાય, એટલે કે હાલો જઈએ કેટલીક થઈ બસ ઈ જોઉં. બાકી દવા અને પાણી ની તો કોઈને કઈ જોવું જ નથી. માંડવી થાઈને વેસીએ તો અહીંયા જીવલિયું નોટું આવે ઈ તરત ગણી લેવ્યું બસ. બાકી તો તમારે ક્યાં કઈ જોવું હોય. નોટું આવે તો મજા આવે ને કામ કરવામાં તો કે દાખલા પડે. બસ કામવાળી એક સોનલ છે એટલે ભૈયો ભૈયો કા. એ હારું સોનલ, હવે તારું મોં બંધ રાખતું થોડીક વાર. હા હા હવે તો ઈ મસ્ત કહું ને છેલ્લે તો બસ મોં બંધ રાખ. હા હું બોલું તો ક્યાં તમને ગમે છે. પેલા તો બહુ કહેતા સોનલ તું તો કોયલ જેવું બોલે, તારો અવાજ કેવો મીઠો છે ને હવે કાગડા જેવો થઈ ગયો. અરે સોનલ હવે એવું કઈ નથી. હે શિબલા, જો તો કેટલું મસ્તનું વાતાવરણ છે, લીલું સમ, ખેતરમાં માંડવી ઊભી, આજુબાજુમાં બધી હરિયાળી જ હરિયાળી. મને તો ત્યાં એક ગીત યાદ આવી ગયું તમને જોઈને. ક્યાં ગાઈને સંભળાવી જોઈએ ક્યું? મસ્તાના મોસમ હે રંગીન નજારા, ધડકન ક્યાં કહેતી હે સમજો ઈશારા. સોનલ મને તને જોઈને એક ગીત યાદ આવ્યું, ક્યાં ગાઈને સંભળાવવો જોઈએ? देखा तेनू पहली पहली बार वे, दिल हो गया बेकरार वे, कि रब्बा मैनू क्या हो गया ओ सोनिया, ये रब्बा मैनू क्या हो गया. એ બસ શિબલા, હવે એટલા બધી રોમેન્ટિક થાવમાં તમે ને હાલો હવે ઘેર જઈએ, નહીતર મોડું થાહે પાછું
વાડીએથી ઘર કેટલું સેટું છે તમને ખબર છે ને, એટલે તો હું કહેતી હતી કે મોટરસાઇકલ લઈ લઉં, તો કે ના વરસાદની નો હાલે તો હવે હાલો હાલીને. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ સિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.